હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં। આજે આપણે બનાવીશું દિવાળીના તહેવારોમાં બનતો પૌવાનો ચીવડો અને સાથે સ્પેશિયલ મસાલો પણ બનાવીશું। તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસિપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે। પૌવાનો ચીવડો બનાવવા જે બટાકા પૌવા બનાવીએ છીએ ને, તે જ જાડા પૌવાનો ઉપયોગ કર્યો છે, પરંતુ ચીવડાના સ્પેશિયલ પૌવા મળે છે તેનો પણ ઉપયોગ કરી શકાય। અને ચેવડો બનાવતા પહેલાં પૌવાને ક્રિસ્પી કરી લેવાના। તો મેં અહીંયા ફૂલ તડકામાં 2 કલાક પૌવાને મૂકી દીધા હતા, અથવા તો તેને કઢાઈમાં શેકીને પણ ક્રિસ્પી કરી લેવાના। હવે પૌવાને ચાળી લઈશું। તો મેં અહીંયા 350 ગ્રામ જેવડા પૌવા લીધા છે। હવે સ્પેશિયલ મસાલો બનાવવા માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું, અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું, 1 ચમચી આખા ધાણા એડ કરવાના, 1 ચમચી વરિયાળી એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું। તો મેં અહીંયા 1.5 ચમચી જેવું મીઠું એડ કર્યું છે। ફક્ત 2 જ લવિંગ અને 1 નાનો તજનો ટુકડો આપણે એડ કરીશું। તો આનાથી વધારે એડ નથી કરવાનું, બસ આટલું જ એડ કરવાનું। અને 3 ચમચી ખાંડ એડ કરીશું, 2 ચપટી જેટલા જ લીંબુના ફૂલ એડ કરવાના, અથવા તો અડધી ચમચી આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકાય। અને એકદમ ઝીણું પીસી લેવાનું, એટલે આપણો એકદમ ટેસ્ટી એવો મસાલો બનીને તૈયાર થઈ જશે। તો હવે તેલ પણ ગરમ થઈ ગયું છે, ગેસની આંચ મીડિયમ કરી લેવાની અને મીઠા લીમડાના પાન તળી લઈશું। તો આ રીતનો જારો હશે ને તો તળવામાં આસાની રહે છે। તો મીઠા લીમડાના પાનને આ રીતે ચમચીની મદદથી હલાવીને સરસ ક્રિસ્પી કરી લેવાના। તો આ રીતે ક્રિસ્પી થઈ જાય એટલે આપણે પાનને કાઢી લઈશું। તો હવે અડધો કપ સિંગદાણાને પણ આપણે તળી લેવાના, તેને પણ ચમચીની મદદથી હલાવીને સરસ ક્રિસ્પી કરી લેવાના। સિંગદાણાનો કલર ચેન્જ થઈ જાય એટલે તેને પણ આપણે કાઢી લઈશું। તો હવે મેં અહીંયા 4 ચમચી જેવા દાળિયા લીધા છે, તો દાળિયાને પણ તળી લેવાના। દાળિયાનો પણ કલર ચેન્જ થાય એટલે તેને પણ આપણે કાઢી લેવાના। તો આ રીતે તમે જોઈ શકો છો કે કલર ચેન્જ થઈ ગયો છે, તો હવે તેને કાઢી લઈશું। 4 ચમચી કાજુ લીધા છે, કાજુના ટુકડા, તે પણ આપણે તળી લેવાના। પણ કાજુના ટુકડાને તળાતા બહુ વાર નથી લાગતી, તરત જ એનો કલર ચેન્જ થઈ જાય છે, એટલે બસ આ રીતના થઈ જાય એટલે તેને પણ કાઢી લેવાના। હવે મેં અહીંયા 3 ચમચી દ્રાક્ષ લીધી છે, તો દ્રાક્ષને પણ તળી લઈશું। તો દ્રાક્ષ તળાશે ને એટલે તેનો આ રીતે ફૂલી જશે અને તેનો થોડોક કલર ચેન્જ થઈ જાય એટલે આપણે દ્રાક્ષને પણ કાઢી લઈશું। તો આ બધી જ વસ્તુને આપણે સ્લો ટુ મીડિયમ આંચ ઉપર જ તળી લઈશું, જેથી સારી રીતે સરસ તળાઈ જાય। અને હવે મરચાંને 2 મરચાં મેં આ રીતે ટુકડામાં સમારીને લીધા છે, તે પણ આપણે ક્રિસ્પી કરી લેવાના। તો આ રીતે પૌવા જો તમે બનાવશો ને તો બહુ સરસ એવા ટેસ્ટી બનશે, અને સાથે સ્પેશિયલ મસાલો પણ એટલો સરસ ટેસ્ટી બને છે। તો બસ આ રીતે મરચાં થઈ જાય એટલે આપણે તેને કાઢી લઈશું। તો મરચાં એડ કરવા ઓપ્શનલ છે। તો હવે પૌવાને આ રીતે આપણે થોડા થોડા એડ કરી લેવાના અને તળી લેવાના। તો પૌવાને ફાસ્ટ આંચ રાખીને જ તળીશું તો સરસ ફૂલી જશે પૌવા। અને આ રીતના થઈ જાય એટલે પૌવા કાઢી લેવાના। અને તે જ રીતે મેં અહીંયા બધા જ પૌવાને તળી લીધા છે, અને હવે તેમાં બનાવેલો મસાલો એડ કરી લેવાનો। તો જ્યારે પૌવા ગરમ ગરમ હોય ને ત્યારે જ મસાલો એડ કરી લેવાનો, અને બધી જ આપણી તળેલી બધી જ વસ્તુ એડ કરીને બધું સારી રીતે મિક્સ કરી લઈશું। તો મારે અહીંયા 1 ચમચી ખાંડ મેં વધારે એડ કરી છે, મને થોડું ગળપણવાળો ચીવડો પસંદ છે એટલે। તો જો તમારે વઘાર કરવો હોય તો પણ કરી શકાય, પણ આ ચીવડામાં વઘાર કરવાની કંઈ જરૂર નથી લાગતી, કેમ કે આપણે બધી જ વસ્તુ તળીને લીધી છે। તો બસ આ રીતે બધું સારી રીતે મિક્સ કરી લઈશું। તો એકદમ પરફેક્ટ અને ટેસ્ટી એવો પૌવાનો ચીવડો બનીને તૈયાર છે। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।